ડિસ્પ્લે હે ડિસ્પ્લે નથી પણ નાખવું છે પછી આ તો નાખવાનું હોય તો હાઈરોઈડ કેજો 8.5 ઇંચની ડિસ્પ્લે ને કેમેરો ને બધું આવે આખી મારે ટેપ જૂના દેવાના આમાં લેહો કોઈ નો આ તો બસ તો મારે એવું એક મને કીધું છે પણ ત્યાં તો પૈસા પૂછી લ્યો 2GB RAM વાળું ટેપ કેટલાનું આવે એટલે મને ખબર ત્યાં તમને પૂછીને કહીશ ફોન કરજો તો તમે આવો તો હાઈરે થઈ જાય અને આવડિયા લાઈટ ચાલુ થાય કરજો કે આપડી છે કે નહીં થાય આ બંધ છે આ અને અહીંયા વાવડવાનું નથી થઈ જાય બે મળી જાય હા આ તો ઈ આ ને આવડિયા બી કરાવ અને આ બંધ છે જો આ તૂટી જ ગઈ આ નવી નાખી હા કેટલા ના હમણાં લઈને આવી હતી 300 350 રૂપિયા એ જીત આ લાઈટ કેટલા આવી હતી એક્ઝેક્ટ કે કેટલાની અંદર જ આવે ભાઈ કેટલાની હતી ઓલો આપણે 10 નું હતું ને હા આ ઈ 500 ની 500 500 યાર ઓરી છે એમજી ઈ એક નાખજો એક આવડી આ બંધ છે ચાલુ થઈ જાય ને પછી હારો ઈ તો જોઈ લે બરોબર અને અહીંયા જોઈ લીધું એક તો ત્યાં લેમ્પ નથી અને આને કાં ઓલા ડાયરેક્ટ સેન્સર મૂકી દીધા હોય તો કે આમ પાછળ અડે ના આવે એમનો હા પાછી આખી રાઉન્ડ કટમાં ગાડી આવી ગઈ છે રાઉન્ડ કટ વાળી ગાડી છે ને મહિનામાં 10 થી 15 થતી હોય ને તો કંઈ નક્કી નથી મગજ હવે કામ કરતો મગજ કામ કરતો બંધ થઈ ગયો હોય જીતભાઈનો કે હવે કરવું શું એમ આપણી પાસે અત્યારે સ્વિફ્ટ આવેલી છે આ સ્વિફ્ટને આખી રાઉન્ડ કટ મારવાની છે આપણે તમે જોઈ શકો છો કન્ડિશન જુઓ તમે ગાડીની કેવી થઈ ગઈ છે અહીંયા કે સ્ક્રેચિસ છે અહીંયા કે ડેન્ટ છે એક છે અહીંયા કે ડેન્ટ છે તમે જોઈ શકો છો અહીંયા પણ ડેન્ટ છે ફૂટપારીમાં પણ ડેન્ટ છે બમ્પર પણ કરવાનું છે તમે જોઈ શકો છો અહીંયા કે બેક સાઈડની ડેકીમાં પણ અત્યારે છે ડેન્ટ આખું પોલિશ કરવાનું છે બધું કમ્પ્લીટ આગળ બોનેટની હાલત પણ ઘણી ખરી ખરાબ થઈ ગઈ છે તમે જોઈ શકો છો આપણા કસ્ટમરની રિક્વાયરમેન્ટ મુજબ આપણે આગળનું કામ કરવાનું છે તમે જોઈ શકો છો ગાડી આખી કમ્પ્લીટ કરવાની છે અત્યારે જે આમાં ઝીણા ઝીણા ડોટ્સ થઈ ગયા છે એ બધું જ કમ્પ્લીટ કરવાનું છે ઉપર ટોપમાં પણ ઘણા બધા ડોટ્સ છે તમે જોઈ શકો છો અહીં કે જે આ ગ્લાસ છે એ ગ્લાસને પણ આખું કમ્પ્લીટ કરવાનો છે આપણે એમાં સો ફ્રેન્ડ્સ ફાઇનલી આપણી પાસે જે સ્વિફ્ટ આવેલી છે સ્વિફ્ટમાં કામ ચાલુ થઈ ગયું છે તમે જોઈ શકો છો એક સાઈડની ફૂટપારી આખી કમ્પ્લીટ કરી દેવામાં આવી છે અને બીજી સાઈડમાં કામ ચાલુ છે અમારા સંજયભાઈ વહેલા મોર્નિંગની અંદર આવીને કામ કર્યું છે એ તમે જોઈ શકો છો અત્યારે ફૂટપારીનું બીજી સાઈડનું કામ ચાલુ છે હાય હાય रिटर्न मार दिए तो सीट में फ्रेंड फाइनली अपना काम चालू है તમે જોઈ શકો છો ફૂટપારીનું કામ થઈ ગયું હવે ડોરનું કામ ચાલુ છે સંજીભાઈ હાય હાય સંજીભાઈ આપણે સ્વિફ્ટનું કામ ચાલી રહ્યું છે સંજીભાઈ આમાં આપણે ઉપરની પ્લેટ બદલાવી ને આગળ હે આ ઉપરની પ્લેટ આખી બદલાવવામાં આવી છે અત્યારે સ્વિફ્ટને મઠારવાનું કામ ચાલુ છે બરોબર આ સાઈડ પર સિગ્નલ લાગી ગયું છે ઓલ ટોટલ કમ્પ્લીટ કરવામાં આવશે સ્વિફ્ટને જે આ પ્લેટ આપણે રહીને આ નવી નાખીને જે આ પ્લેટ આપણે અહીંયા આગળની સાઈડમાં અહીંયા નવી નાખેલી છે તમે જોઈ શકો છો આ સાઈડ બધું અહીંયા આપણને આ પ્લેટ બધી આ રીતની પ્લેટ થઈ ગઈ હતી આખી ડ્રાઈવર સાઈડના દરવાજામાં પ્લેટ થઈ ગઈ હતી આપણે પાછી અત્યારે કરવા આમાં પણ આ ચેન્જ કરવાની આવશે
આવી પ્લેટ હતી ને આપણે અત્યારે તમે જુઓ કેવી કન્ડિશનમાં કરી નાખી. જો ઓલી પ્લેટ જોવો અને આ પ્લેટમાં જો છે ડિફરન્સ. અમારા સંજયભાઈએ કરામત કરી છે. સંજયભાઈ શું નાખ્યું સ્વિફ્ટમાં? એક મિનિટ હો બાપા, હું જરાક સંકટમાં છું. આપણે અત્યારે ધાર છે એ નહીં નાખવામાં આવી. હાલો પેલા ચા પી લી. ચા વાળા બાપા બોલો ભાઈ કાકા चाय पीने का है, चाय आ गई. ये तो सन्नाटा अपने आगे का बल ठीक कर. હવે આગળના દરવાજાની ધાર કમ્પ્લીટ થઈ ગઈ છે, જોઈએ મિત્રો. જોઈ શકો છો. તોડી નાખી વોટર પેનલમાં ધોબા ઉપાડ્યા મશીનથી. બાકી આ દરવાજાને ધારું બનાવી, ફૂટપારી બનાવી. ફૂટપારી નવી બનાવેલ છે, તમે જોઈ શકો છો. નવી રિપેરિંગ. હજી તો ઓલા રિપેરિંગ કરી છે. સ્વિફ્ટની અંદર અત્યારે મઠારવાનું કામ ચાલુ છે. તમે જોઈ શકો છો આગળનું ફેન્ડર લાઇનિંગ, અંદર આગળનું ફેન્ડર છે મઠારવાનું ચાલુ છે. આપણે આ ગાડી બોડી કામમાંથી કમ્પ્લીટ થઈને આવી ગઈ છે અત્યારે, અને આમાં અત્યારે આપણે હવે લાપી કામ કરવાનું છે. પેન્ટ વર્ક, બોડી વર્કમાંથી આપણી પાસે અત્યારે ગાડી આવી ગઈ છે અને આપણે અત્યારે આ ગાડીમાં હવે પેઇન્ટ વર્ક કરવાનું છે. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અત્યારે આપણી પાસે જે સ્વિફ્ટ આવેલી છે, સ્વિફ્ટની અંદર આપણે લાપીનું કામ ચાલુ થઈ ગયેલ છે. હવે ગાડીને આપણે પાલિશ મારવાની રહેશે અને ઉપર પછી સનલાઇટ મારવાની હશે ને પછી સરફેશન મારવાનું રહેશે. તમે જોઈ શકો છો. સો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે સ્વિફ્ટની અંદર બીજી સાઈડમાં પણ અત્યારે લાપી ભરવાનું કામ ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો. અમારા કાકાને આજે ફૂલ ઠંડી હોય છે. યુટ્યુબમાં પ્રખ્યાત થઈ જવાના કાકાથી. કોક આવીને કે ઓલા કાકા પેઇન્ટર કઈ ગયા છે. આ સાઈડમાં લાપી ભરાઈ ગઈ છે, એટલું તમે જોઈ શકો છો. અને આ સાઈડમાં પણ લાપી ભરાઈ ગઈ છે, બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે લાપીને ઘસવાની આવશે. આ સાઈડમાં પણ લાપી ભરાઈ ગઈ છે ને અહીંયા પણ ભરાઈ ગઈ છે. હવે પપી આગળ પણ આ ભરાઈ ગઈ છે લાપી, તમે જોઈ શકો છો. ગાડીને આપણે ઘસવામાં આવશે ને ત્યારબાદ આના ઉપર પેઇન્ટ મારવાનું આવશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અત્યારે આપણે સ્વિફ્ટની અંદર લાપીનું કમ્પ્લીટ કામ થઈ ગયું છે અને હવે એની ઉપર આપણે સનલાઇટ મારવામાં આવી રહી છે. સનલાઇટ પણ લાપી જ છે, પણ પતલી લાપી આવે.
વિસ્તારમાં સમજાવતા જાઓ ગ્રાહક મિત્રોને, વિસ્તારમાં પૂરેપૂરું સમજાવવાનું. સનલાઇટ આ કઈ લાપી આવે? સનલાઇટ લાપી આવે. નોર્મલ સ્ક્રેચીસ કે આ તે કાંઈ લઈ ગયું હોય ને તો એની ઉપર એક હાથ લાગી જાય ને તો બધું કવરિંગ થઈ જાય, કામ પરફેક્ટ થાય. થોડુંક આપને મોંઘું પડે પણ કામ સારું થાય. પ્લસ આપણે જે સ્વિફ્ટ આવેલી છે એ સ્વિફ્ટને પણ આપણે અત્યારે તમે જોઈ શકો છો કે આપણે એને કમ્પ્લીટ કરી દેવામાં આવી છે. તો સ્વિફ્ટ જે આપણી પાસે આવેલી છે એમાં અત્યારે સસ્પેન્શન મારી દેવામાં આવ્યું છે, લાપી ભરાઈ ગઈ હતી અને એમાં આપણે સનલાઇટને બધું કમ્પ્લીટ કરીને સસ્પેન્શન મારી દેવામાં આવ્યું છે. આખી ગાડી રાઉન્ડ કટમાં છાંટવામાં આવી છે. આવેલી છે સ્વિફ્ટની અંદર આપણે ફ્લોરિંગ ફિટ કરવાનું છે, નવું ફ્લોરિંગ નાખવાનું છે. તમે જોઈ શકો છો ફ્લોરિંગ અહીંથી ફાટી ગયું છે અને ઘણું રફ થઈ ગયું છે એટલે ફ્લોરિંગ આપણે નવું નાખવાનું છે. ભાવેશભાઈ આમાં આપણે કયું ફ્લોરિંગ નાખવામાં આવે છે? ફૂલ લેમિનેશન મેટ જે રેક્ઝિન મટીરિયલ્સમાં હોય છે. ફૂલ ગાડી વાઇઝ જ પ્રોપર જ લાગે. તો અત્યારે અનપેકિંગનું કામ ચાલુ છે, તમે જોઈ શકો છો. અત્યારે આ પાર્ટ્સ બધાય કાઢવાનું કામ ચાલુ છે અને પછી ફાઇનલી આપણે જે આ ફ્લોરિંગ છે એ ફ્લોરિંગ નાખવામાં આવશે અને લાગ્યા પછી તમે એનું રિઝલ્ટ જોઈ શકો છો કે કેવું ફાઇનલ કટ લાગે છે. અત્યારે તમે આ જૂનું જોઈ લ્યો પછી નવું તમને બતાવું, બરાબર ને?